જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો। આજે 29મો પ્રોટોકોલ એટલે કે પુષ્ટિ માર્ગીય વ્યવહારિક નિયમો આપની સમક્ષ લઈને ઉપસ્થિત થઈ છું। તો પોતાના ગૃહે ભગવત સેવામાં ધ્યાન રાખવાની બાબતો એમના વિશે જાણીએ છીએ। પોતાના ઘરે કૃષ્ણ સેવા પધરાવી અને સેવા કરવી, નહીં કે જ્યાં ત્યાં પણ કૃષ્ણ રૂપની સેવા થતી હોય ત્યાં ત્યાં છે આપણે ફરતા રહેવું। આપણા ઘરે જ છે ઠાકોરજીને પધરાવી અને સેવા કરવી। પોતાના ઘરે બિરાજતા શ્રી પ્રભુ છે એ સાક્ષાત પૂર્ણ કૃષ્ણ છે, તેમજ એવો જ ભાવ છે સદાય માટે આપણે રાખવો અને એ જ પ્રભુની સેવા છે કરવી। પોતાના ઘરે બિરાજતા શ્રી પ્રભુમાં કોઈ પણ પ્રકારની ઉણપ કે ઓછા કે ઉતરતું ક્યારેય પણ વિચારવું નહીં અને બીજાના ઘરે અથવા તો ગુરુ ગૃહે કે મંદિરમાં બિરાજતા જે પ્રભુ છે એ પ્રભુ છે પોતાના ઘરે બિરાજતા પ્રભુ કરતા કંઈક વિશેષ છે તેમ ક્યારેય પણ માનવું નહીં। પોતાના ઘરે બિરાજતા શ્રી પ્રભુમાં જ પોતાના તન, મન અને ધનનો છે એ વિનિયોગ કરવો, તેમજ મનમાં જે પણ મનોરથો આવે તે પણ પોતાના ઘરે બિરાજતા શ્રી પ્રભુમાં તેમની સેવા અને પ્રસન્નતા માટેના જ સેવવાનો છે અને કરવો। આ મનોરથ છે આપણા પ્રભુ અર્થે જ કરવો। પોતાના નિજ પ્રભુ છે શ્રી પ્રભુ છે કે તેમની સેવા છોડીને અન્યત્ર બીજે ક્યાંય પણ કૃષ્ણ સ્થળો છે એમાં દોડાદોડી ન કરવી, ન ત્યાં શ્રી કૃષ્ણ સેવા આનંદ માટે જવાનો ઉત્સાહ છે એ પણ કરવો। બીજાને ત્યાં સેવામાં વૈભવ જોઈ અને અંજાઈ ન જવું અને તેની સાથે પોતાની સેવાની તુલના છે એ ક્યારેય પણ ન કરવી। આપણા નિજ પ્રભુને આપણાથી જે પ્રકારની સેવા લેવી છે તેવા અને તેટલા સાધનો છે એ શ્રી પ્રભુએ પોતાને આપ્યા જ છે તેમ આપણે વિચારવું। ક્યારેય ગુરુગ્રહે જવાનો પ્રસંગ આવે અને ગુરુદેવ કૃપા કરી અને આપણને પોતાના નિજ સેવક જાણી અને સ્વપ્રભુના દર્શન કરાવે ત્યારે પણ ત્યાંના વૈભવ કે ઓછપ તરફ છે એ દ્રષ્ટિ કરવી નહીં અને ગુરુદેવ છે એ કેવા સ્નેહથી લાડ લડાવે છે એ સ્નેહને જાણવા જોવાનો પ્રયત્ન છે કરવો, પણ ત્યાંના વૈભવ જોઈ અને અંજાવવું નહીં। પણ કઈ પ્રકારે આપણા ગુરુ છે એમના ઠાકોરજીને લાડ લડાવી રહ્યા છે એ આપણે જોવું, એનું નિરીક્ષણ કરવું અને એ પ્રકારે આપણે પણ આગળ વધવું। આપણા નિજ શ્રી પ્રભુને પોતાના જ નિજ ગૃહમાં અને પોતાના જ સ્વામિત્વ વાળા પદાર્થો સેવામાં છે એ સમર્પવા, બીજાના સ્વામિત્વના પદાર્થો છે એ સમર્પવા નહીં। એટલે કે કોઈ આપણને કોઈ પણ વસ્તુ આપી જાય કે આજે હું તમને આ કેળા છે એ પધરાવી જાઉં છું, તમે તમારા ઠાકોરજીને આરોગ આવજો, તો એ પ્રકાર ક્યારેય પણ કરવો નહીં। ધારો કે સામગ્રી વાપરવા પોતાના ઘરમાં કેસર એટલું ઉત્તમ નથી અને બાજુવાળાને ત્યાં ઉત્તમ છે સ્પેનનું કેસર છે તો તેના ઘરેથી સેવા માટે માગી લાવવું, તેમજ બીજા તમને સેવા માટે કેસર ભેટમાં આપે તો તેનો સ્વીકાર પણ ન કરવો અને તે સામગ્રીમાં છે એ વાપરવું પણ નહીં। અગર જો તમને એમ લાગે કે મારા ઘરમાં કેસર છે તે થોડું બીજા કરતાં ઉતરતું છે અને તેવું કેસર લાવવા માટેના તમારી પાસે દ્રવ્ય પૈસા હોય તો પોતાના દ્રવ્યથી ખરીદી અને લાવીને વાપરવું, પણ તે સિવાય બીજી કોઈ છે રીતે મેળવેલું વાપરવું નહીં। આમ બધી જ બાબતોમાં સમજવાનું છે। પોતાના સ્વામિત્વના પદાર્થો પણ પોતાના અથવા તો સેવામાં સાથે છે રહેનારા પરિવારજનોના હાથે જ સિદ્ધ થયેલા હોવા જોઈએ એમ છે એ સમર્પવાનો આગ્રહ છે એ રાખવો, પણ પોતાના સ્વામિત્વના પદાર્થો પણ બીજાના હાથે સિદ્ધ કરાવેલા હોય તે શક્ય હોય ત્યાં સુધી ન સમર્પવા। સ્વયંના
કે સેવામાં સાથે રહેનારા પરિવારજનોના નિજ શરીરથી જ અને નિજ દ્રવ્યથી જેવી રીતે અને જેટલી થઈ શકે તેટલી છે એ સેવા પોતાના જ ઘરે પોતાના જ નિજ પ્રભુ શ્રી છે પ્રભુ બિરાજતા હોય એમની કરવી, પણ બીજાના ઘરે બીજાના શ્રી પ્રભુ કે પછી પોતાના ઘરે બીજાના દ્રવ્યથી કે પછી બીજાનું દ્રવ્ય લઈ અને બીજાના શ્રી પ્રભુની સેવાનો પ્રકાર કરવો નહીં. વૈષ્ણવો સાથે સાથે તમને આજે વૈષ્ણવોએ કરવાના વ્રતો અને એમના નિયમો છે એ પણ જણાવીએ છીએ. સમય સમય પર પ્રાપ્ત થનારા પ્રત્યેક પુષ્ટિ માર્ગમાં જે સ્વીકાર્ય એવા વૈષ્ણવ વ્રતોને આપણે કરવા. વૈષ્ણવ વ્રત દરેક માસની સુદ વદની એકાદશીઓ, શ્રી રામનવમી વ્રત છે એ ચૈત્ર શુદ્ધ નોમ, શ્રી નૃસિંહ જયંતી વ્રત વૈશાખ શુદ્ધના આવે છે વૈષ્ણવો, એ વૈશાખ શુદ્ધને 14ના એ કરવું, અને શ્રી જન્માષ્ટમી વ્રત છે એ શ્રાવણ વદ 8મના છે એ કરવું, અને શ્રી વામન જયંતી વ્રત જે ભાદરવા સુદ 12ના આ સિવાયના કોઈ પણ વ્રત છે એ વૈષ્ણવ વ્રત તરીકે સ્વીકાર્ય નથી. અને ઉપર જણાવેલા બધા વ્રતો છે એ શુદ્ધ પ્રકારે અને યથાવિધિ કરવા. તેમજ એ વ્રતના નિયમો છે કે દસમીની વેદથી રહિત એવી વૈષ્ણવી એકાદશીનું વ્રત કરવું. આપણે જે એકાદશી કરવાની છે એમાં દશમીનો વેદ હોવો જોઈએ. તો આની જાણકારી છે એ ટિપ્પણીમાં અથવા તો વૈષ્ણવ પંચાંગમાં મળી રહે છે. વૈષ્ણવ સવારે સૂર્યોદયથી અડધા કલાક નહીં પણ 1.5 કલાક છે વહેલા ઉઠી જવું, અને સવારે ઉઠી સ્નાન આદિથી પરવારી અને ભગવાન નામ સ્મરણ જપ પાઠ વગેરે કરવા. વ્રતના દિવસે ચા કોફી વગેરે કોઈ પણ વ્યસનવાળી વસ્તુઓ છે લેવી નહીં, અને વ્રતના દિવસે બને ત્યાં સુધી ટીવી છે, સિનેમા છે અને સિનેમાના ગાયનો છે એ ગાવા નહીં, અને ચાહીને તેવા ગાયનો છે એ સાંભળવા પણ નહીં. તેમજ કોઈ પણ પ્રકારનું છે બીજું સાહિત્ય છે એ જોવું કે વાંચવું નહીં. વ્રતના દિવસે બ્રહ્મચર્ય પાલન કરવું. ભગવત સેવા માટે જરૂરી અથવા તો ભગવાન નામ સિવાય ઇતર બાબતોમાં છે આપણે મૌન છે એ રાખવું. તેમજ વૈષ્ણવો વ્રતમાં જે વ્યર્જ એવા પદાર્થો છે કે જેમાં અન્ન છે, કઠોળ છે એ નિશ્ચિત ગણાતા છે. ટમેટા, મૂળા, કાંદા, લસણ, ફુલેવર, કોબીજ વગેરે શાકભાજી જેવા કે વેગણ, તુવેર, પછી ચણાના પોપટા, લીલા વટાણા, વાલોડ, પાપડી, બધી જાતની ભાજીઓ, ભીંડા, ગવાર, શીંગ, ચોરાફળી, લીલી મકાઈ વગેરે છે એ રોજમાં લેવાતા શાકભાજીઓ, સિંધવ વલણ સિવાયના દરેક પ્રકારના લવણો, હિંગ, લાલ મરચા, રાઈ, મેથી, હળદર, ગોળ, સરસવ તેલ છે, પછી તલનું તેલ છે, નાગરવેલના પાન છે, તુલસી પત્ર વગેરે પ્રકારની ધાણી, મમરા, પૌવા, ચા, કોફી પદાર્થ અથવા તો સડાવીને બનાવેલી કોઈ પણ વસ્તુ છે એ નીરા એવી કોઈ પણની એઠી વસ્તુ, કોઈના એઠા પાત્રમાં લેવાયેલા ભોજન યા પેય પદાર્થ, કોઈની એઠી જગ્યામાં મુકાયેલા પદાર્થો તથા ડાલડા ઘી, આટલા પદાર્થો છે એ વ્રતમાં વર્જ્ય હોય એટલે કે લઈ ન શકાય. તેનો વ્રતના દિવસે ઉપયોગ કરવો નહીં. તો વૈષ્ણવો, આજની માહિતી તમને કેવી લાગી? તમને આજની માહિતી છે એ ખરેખર ઉપયોગી નીવડે તો અવશ્ય કોમેન્ટને તમે છે કરજો, વિડીયોને તમે લાઈક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આવા જ વિડીયો નિહાળવા માટે અહીં લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.